સબસ્ક્રાઇબ કરો શ્રી મારું ગુજરાતી ચેનલને. મને લાલા, આજથી તારી બધી તારા બાલ બચ્ચા તારા પરિવારની જવાબદારી કેકેની છે. એમને કોઈ તકલીફ નહીં પડે એનું ધ્યાન રાખીશ. જવાન છે કેકેની, બેન, તારા પતિનો જીવ તો પાછો નહીં લાવી શકું, પણ એનો જીવ લેનારને આજ સાંજનો સૂરજ નહીં જોવા દઉં. મારા લાલાની ચિતાની સાથે જેની પણ ચિતા બરશે. ભૂલ કરી છે તે અન્ના, મારા માણસનો આ રીતે જીવ લેવાની બહુ મોટી ભૂલ કરી છે તે અન્ના. બાલકિશન કેદાર ઉપર પહોંચી ગયો તારો ભાઈ નરકની ભીડ વધારવા. આ પંથકમાં તારી સામે દુશ્મની એક જ મરત લે કેકે. હવે તારા માણસોને કેજે કે સ્મશાનમાં તારી ચિતાની તૈયારી કરે. મે કમિંગ સર. શું થયું ભાઈ? વિક્રમ ભાઈ, હું થયું? મૂગા કેમ છો? જીત્યા, મને મને કોલેજમાંથી સસ્પેન્ડ કરી દીધો છે. હે? અરે હમણાં જ આ બોર્ડ પર નોટિસ પણ લાગી જશે. અરે આમ તો થોડી ચાલતું હશે. અમે બધા ભેગા થઈને હડતાલ પાડીશું. હા વિક્રમ ભાઈ.
પ્રિન્સિપલ વિક્રમભાઈ જીતુ હવે હવે કઈ નહીં થાય અરે બધું થાય હવે ચલો હટો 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 આ હેની નોટિસ લઈને જો પટાવારો હા એ જ નોટિસ છે હે ફાડી નાખું નોટિસ ને પટો જાલી તોડી નાખું એના હાલો આપણે જોઈએ તેરી તો નોટિસ આથી દરેક વિદ્યાર્થીને જણાવવામાં આવે છે કે તારીખ 26/6/2014 ના રોજ કોલેજમાં એન્યુઅલ ફંક્શન હોવાથી એની બધી જવાબદારી વિક્રમને સોંપવામાં આવે છે વિક્રમ જે વિદ્યાર્થીઓ ભાગ લેવા માંગતા હોય તેમને વિક્રમને નામ લખાવી ઓડિશન આપવાનું રહેશે રાધા મેડમ ને ઉલ્લુ બનાયા હતા એમાં નાટક કરીને અમને ઉલ્લુ બનાયા કશો વાતો નહીં કશો વાતો નહીં પણ હવે તો બધે આખી કોલેજ માં થઈ જશે નાટક ચાલો આપણે પ્રોફેસર ને જઈને વાત કરીએ વિક્રમ જો માં આ મારું ઇનામ હું સ્ટુડન્ટ ઓફ ધ યર બને છું સ્ટુડન્ટ ઓફ ધ યર હા એ બધું છોડ એટલે શું બેટા એટલે શું એટલે આ તારો દીકરો આખી કોલેજમાં પહેલો નંબર આવે છે વિક્રમ હા માં વિક્રમ વિક્રમ મારો દીકરો વિક્રમ મારો દીકરો આજે હા આજે તે મારી વર્ષોની તપસ્યા પૂરી કરી દીકરા બસ અમા પાસે અખંડ દીવો કરીને તારા માટે પ્રાર્થના કરતી હતી કે મારો દીકરો જિંદગીમાં ખૂબ આગળ વધે ખૂબ આગળ વધે માં એક વાત કહું બોલ્યે બેટા આ સીલ જોઈને તું આટલી બધી ખુશ થઈ ગઈ જો મારી બેન અહીંયા હોત તો એ કેટલી ખુશ થઈ હોત હા દીકરા તારી બહેન બહુ જ ખુશ થઈ ગઈ હોત રાજી રાજીના રેડ થઈ ગઈ હોત અને બેટા હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે તારી બહેન જ્યાં હોય ત્યાં ખૂબ ખુશ રહે સુખી રહે મામા ઇન્જેક્શન નહીં મામા ઇન્જેક્શનના ઘાવ હવે સહન નથી થતા મામા સહન નથી થતા મામા મામા હું તમારી ભાણી છું ને તમારે જે જોઈએ તે લઈ લો મામા મને જવા દો મામા મામા મને જવા દો તમે કેશ એમ કરી નહીં મામા મામા નહીં હું તમારી દીકરી જેવી છું મામા તમારે જે જોઈએ તે લઈ લો મામા પણ મને જવા દો મામી જવા દો ઓ નકામો તારો મામો નકામો નરેશ કાંતિલાલ મોટ નકામો અરે મારી વાલી ભાણી તું તો મારા માટે 200 કરોડ નો ચેક છો ચાલ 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 દઈ દઈ આ ચાલ નહીં મામા નહીં મામી મને દુખ માં દે ક્યારે ક્યારે ઉગાડી દે સુઈ ગઈ 200 કરોડ નો ચેક સુઈ ગયો થઈ ગયા દર્શન ભગવાન પાસે માંગી લીધું છે જોઈએ એ મારે માતાજી પાસે માંગવાની ક્યાં જરૂર છે મારા ભગવાન પણ તમે જ છો અને મારા મા-બાપ પણ તમે જ છો
ભગવાન કહીને આકાશ જેટલો મોટો પહાડ મારા માથે ના મૂકીશ. તારી ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન નહીં, મારે તો તારા ભાઈલા જ બનવું પડે એમ છે. એ બેના, આજ સુધી તારી દરેકે દરેક ઈચ્છા પૂરી કરી છે અને હંમેશા કરતો રહીશ. બસ માતાજીને એટલી પ્રાર્થના કર કે છેલ્લા શ્વાસ સુધી હું તને સુખી રાખી શકું, ખુશ રાખી શકું. ભાઈ વડક્કમ કેકે, વડક્કમ. અયયો, તમે અન્નાના ભાઈને માર્યા ત્યારે અન્ના બહુ રોયા. હવે હું તારી બેનને મારીશ અને તું રોઈશ. આપા અન્ના હારે દુશ્મની બહુ ભારે પડવાના જી. એ અન્ના, આ કેકે દોસ્તી હોય કે દુશ્મની, દિલથી નિભાવે છે. અને તું કોની બેનને મારવાની વાત કરે છે? મારી? અરે તું એકલો હોય કે તારા જેવા 100 અન્ના હોય, મારી બેનને હાથ સુધા નહીં લગાડીશ. And look at this. અમારી બેનાની જીત પર ફ્રાન્સના ડિઝાઇનરનો આ ફેન મંગાવ્યો છે. ઓહ, આવો. આ છે બસ એક અમારું નાનકડું નિવાસસ્થાન. કેવું લાગ્યું? બ્યુટીફુલ, બહુ સારું છે. મારે પણ અમેરિકામાં મકાન છે, પણ થોડું આનાથી મોટું છે. ઓહ, યા. અમેરિકા છે એટલે બધું મોટું છે. તમારા ફાધર ડોક્ટર હેરી પટેલ મોટું જ હશે. આવો આવો, તમને આગળનો બીજો એરિયા બતાવું. આવો બિરાજો. આ છે અમારું ઘર. ફાઇન. ઓળખાણ કરાવો તમને. અમારા પત્ની માલતી. જય શ્રી કૃષ્ણ. નમસ્તે. અને અમારી બેન. હાય. હાય. એક સવાલ પૂછો. યા યા. આ નામ આવું કેમ? અર્ધું ઇંગ્લિશ અર્ધું ગુજરાતી. માઇકલ પટેલ. માઇકલ પટેલ. એમ આવું છે કે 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 ચરોટરમાં હોય તો મનુ પટેલ અને અમેરિકામાં હોય તો માઇકલ પટેલ. જેવો દેશ એવો વેશ. યસ વી આર રાઈટ. જૈસા દેશ વૈસા ભેશ. કેમ ઉભા કેમ થયા? આ ગન કેમ કરી તમે? અરે ખુશતી હતી એટલે. અરે બસ બેસો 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 બેસો. ડરો નહીં ડરો નહીં ડરો નહીં ડરો નહીં. ઓકે રિલેક્સ રિલેક્સ રિલેક્સ. શું લેશો? ચા, કોફી, ઠંડુ, ગરમ, શું લેશો? ઓલી વોટર. વોટર? યા. રાધા, મહેમાનને પાણી આપો. સોરી સોરી. નો પ્રોબ્લેમ. રિલેક્સ થયા ને? યા. ઓકે ઓકે. એક્ચ્યુઅલી તમારા ફાધર અને મધર પણ આવવાના હતા, તમારા મમ્મી પપ્પા નહીં આવ્યા? એક્ચ્યુઅલી થોડા લેટ આવશે. એના પહેલા હું અને રાધા મીટિંગ કરી લઈએ અને એકબીજાને જાણી લઈએ. ઓહો, નવો જમાનો છે ભાઈ. તમારી વાત સાચી છે. તમે રાધા, આજથી આ મહેમાનની જવાબદારી તારી છે. એમની સાથે રહો, સમય જરા ગાળો, એકબીજાને મળી સમજી લો, જેથી આગળનો નિર્ણય લઈ શકાય. આપણા શહેરની આજુબાજુ ઘણી સુંદર જગ્યાઓ છે, બતાવવાનું છે આપણું સુંદર ગુજરાત એમને. હા ભાઈ, આજે તમે જતા રહો ને, મારી તબિયત થોડી સારી નથી. શું? ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. પણ જો તમે મારી સાથે ફરવા આવશો તો તમારી તબિયત એકદમ સારી થઈ જશે. બોલો, આવશો ને ફરવા? આવશે આવશે આવશે. તારે જામને ફેરવવાના છે આપણા શહેરની આખી ગલી કુચીઓમાં. ઓકે ભાઈ.